વિસાવદર માતને ઝાઝા મળ્યા ખેડૂતો ના માન ગોપાલ તું તો ખેડૂતને માટે હવે લડજે રે એ વિસાવદર તને ઝાઝા મળ્યા ખેડૂત ના માન ગોપાલ તું તો ખેડૂતને માટે હવે લડજે રે આ તો ભલ ઘોડા ભલ વાકડા અને બાપા ભલમાં બાંધવા હથિયાર પણ આજે વિધાન સભામાં આવી ચૂંટણી અરે રે અમારે ઘોડે સડ્યો ગોપાલ અરે રે આ તો ઘોડી લે સડ્યો ગોપાલ કે તમે ઘોડા કરો ને હવે ત્યાર રે વિસાવદર વાળા રે એ આવ્યા ચૂંટણી ના ટાણા રે નજીક એ ભેસાણ વાળા રે કે તમે ખોડીલા કરો ને હવે ત્યાર રે જુનાગઢ વાળા રે એ હવે ચૂંટણી ના ટાણા રે નજીક જુનાગઢ ગ્રામ્ય વાળા અરે આ તો પડઘમ વાગે ચૂંટણી તણા અને વિસાવદર માં ગોપાલ ખેલે જંગ પણ તારી સાથે ખેડૂત તણી ફોજ અરે રે તું તો જીતીને વેલો આવજે ગોપાલ અરે રે તું તો વેલેરો આવજે જીતીને ગોપાલ જય જવાન જય કિસાન રણસિંગા ફૂંકાઈ ગયા ચૂંટણી તણા વિસાવદર માં ભૂંગિયા ઢોલ વાગી ચૂક્યા અરે રે આ તો પડઘમ વાગ્યા ચૂંટણી તણા અને ગોપાલ તું તો જબરો ને ખેલ ને જંગ પણ તારી સાથે ખેડૂત તણી ફોજ અરે રે ગોપાલ ખાસે વિસાવદર માં તારી જી અરે રે ગોપાલ ખાસે વિસાવદર તારી જી એ ભરોસો જનતાનો બેડો આવશે વિસાવદર વેલો આવ્યો ખેડૂતનો વેલો આવ્યો ચૂંટણીનો રેલો એ આવશે વિસાવદર ગોપાલ આવશે ભેસાણમાં ગોપાલ આવશે ગીરમાં રે ગોપાલ એ આવશે જુનાણે ગોપાલ આવશે વિસાવદર ગોપાલ આવશે ભેસાણમાં ગોપાલ આવશે ગીરમાં રે ગોપાલ આવશે ગીરમાં રે ગોપાલ જય કિસાન કે જેમ ચોમાસાની શરૂઆત થઈ હોય અને ખેડૂત વાટ જોતા હોય અને જાણે આમ ઉગમણી આથમણી વાદળી મંડાણી હોય એવી જ રીતે આજ વિસાવદરની અંદર ચૂંટણીનો રંગ મંડાણો હોય ત્યારે અમારે એક ગીત ગાવું હોય તેથી કેવું કે આવશે ગોપાલ આવશે ઈ તો ખેડૂતનો મસીહા બની આવશે એ જભાવાળો ઈ નેતા નથી ખેડૂતની વાત સાંભળશે વિસાવદરની ધરતી પર આજ લડવૈયો આવશે ખેડૂતના હિતની વાત કરવા વિસાવદરમાં આવશે આજ ગોપાલ વિસાવદરમાં આવશે કે આજ વિસાવદરની અંદર સંગ મંડાણો હોય અને ગોપાલ ઇટાલિયા જેવો ખેડૂતોનો મસીહા લડતો હોય ત્યારે હું વાત કર્યું હે જય જગતનાથ જય કિસાન અને એમાંય અમારા ખાસ પરમ મિત્ર એવા અમારા ગોપાલભાઈ ઇટાલિયા આજે અમારા નેહડે પધાર્યા છે અને નેહડો આખો બતાવજો નેહડો છે ને એ ભેવું ને માલધારીઓ ને બધા બેઠા છે અને નેહડાનો આખો અલગ પ્રકારનો છે ત્યારે એ ભગવતીને યાદ કરાવીને જાતની જુગતી પણ કેવી છે કે અમને એ વાલી અમારી અમને એ વાલી ઝૂંપડીમાં બેઠ્યા વાળીઓ ભણા ઝૂંપડીમાં શોકમાયા ભણાય
મને એ વાલી અમારી જોડી રે મને એ વાલી અમારી જોડી રે હજી નજરો કરો એ સુની નો હોય ચારણ જુ આવી નજરો કરો એ સુની નો હોય ચારણ જુ ઈ ઝૂંપડીમાં ભેળિયા વાળ્યું ભળાય ઝૂંપડીમાં જોગમાયાયું ભળાય મને એ વાલી અમારી ઓ મને વાલી અમારી ભેસાણ તાલુકાના પીટાખાઈ ગામના નેહડામાં ગીગાભાઈ ગઢવીના ઘરે બેઠા છે. ચા પાણી કર્યા, બહુ મજા આવે છે. સારો ટાટો વાહર આવે છે, અહીં ભેહું બેઠી છે અને બધા વડીલો બેઠા ને બહુ મજા આવે છે. ગીગાભાઈ સારું ગાય છે, હું તો સાંભળવા આવ્યો. ગોપાલભાઈ બહુ આમ જબરજસ્ત માણસ છે, બહુ સારા વ્યક્તિત્વ છે. ઓલું એક છે ને ઓલું માતાજીનું કિશુદાનભાઈ ગાય છે, બહુ સારું ભજન છે. અત્યારે ભૂલી ગયો તો. માના રથનો પૈડા ફરે છે ને ધૂળ ઉડે છે ને એવા એના શબ્દો છે. રજ ઉડીને આપા હા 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 એ કોનબાઈ માની રચના છે હા, એ. અને માને યાદ કરવી તો આજ રે આ તો જિલ્લો શક્તિ તણો અને મણો ચારણ ચારણ ચૂકી જાત એ પણ જન્મી નોત જગતમાં આર રે મારી મઢડે હોનલે એ હોનમાન ગોપાલભાઈ નિશુદાનભાઈ માટે બહુ હાથ છે માતાજીનો ને એનો ગાવો તો એ હું ગમણા ઓરડા વાળી વાહ વાહ હાચું, હાચ, હાચ, હાચ. એ બજા તું ને બેલિયા વાળી રે સોનલમાં ભૂકો પાળી વાહ, વાહ, એ પોતા વઠ પાળવાળી વાહ. એ મોઢડા ટીંબે એનો રામાએ અમ ચારણો સાથ પ્રસાદ મોઢડા ટીંબે એ જીનો રામાએ અમ ચારણો સાથ પ્રસાદ અને આખો ચારણ ખાડા કરું મઢડાના ટીંબે ભેગો થાય ત્યારે રજ ઉડીને આખો આપ ઢકાણો એટલે કવિ ઝુલા ભૈયા કાગ લખે એની દાડો હુરજ પૂરે છે સાક એ લાખા સિર લોબડી વાળી વાહ, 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 એ બજા તું ને બેલિયા વાળી એ સોનલમાં ગોપાલી એ પોતા વઠ પાળવા વાળી ભગવતીમાં સોનલી અંદર એ મુજાણો મલકમાં જ્યારે રે આવ્યો ના પારે હું જાણો મલકમાં જ્યારે રે આવ્યો ના પારે આને કરી દે ને આય ખમતારો કરી દે ને આય ખમતારો તુજ વિનામાં સોનલ મારે ચરણ તારું રે નાગલ મોડે ચરણ તારું હાજી મારી રાય જાગે છે રે હજી મોગલ જાગે છે રે એવા ભણતાર વાગે છે અને ડગો ડગ આય આગે છે ડગો ડગ
પગ આગે છે તારી કૃપાથી પંચના કંગારે આયે કાંઠ પર છાયા ગારે આયે કાંઠ પર છાયા. આપે સાંભળ્યું તે મુજબ વિસાવદરમાં ગામડે ગામડે ગોપાલના ગીત સંભળાઈ રહ્યા છે. સાહિત્ય અને લોકગીત લોકોમાં ઊંડી અસર કરતા હોય છે. ગોપાલ ઇટાલિયાની ભૂતકાળની છબી દૂર કરવા લોકગીત મહત્વના સાબિત થઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત તક.